Hello, hello, what? Hello, what? Hello, hello, hello. જો એક બે જણા આવે પછી સ્ટાર્ટ કરીએ. હેલો હેલો હેલો. ચલો ભાઈ આપણે ચાલુ કરીએ. પહેલા તો આપણે જોઈશું ફ્લુઇડની ડેફિનેશન જોઈશું. મારો અવાજ સરખો સંભળાય છે? હેલો, મારો અવાજ સરખો સંભળાય છે? ઓકે, સમજી ગયો. ધીમો આવે છે વધારે. હેલો. સો આપણે પહેલા ફ્લો ઓફ ફ્લુઇડ ફર્સ્ટ ચેપ્ટર છે આપણે ફાર્માસ્યુટિકલ એનાલિસિસનો, એ આપણે સ્ટાર્ટ કરીએ. પહેલા ફર્સ્ટ ઓફ ઓલ આપણે ફ્લુઇડની ડેફિનેશન જોઈ લઈએ કે વોટ ઇઝ ફ્લુઇડ. ધ સબસ્ટન્સ which have ability to flow. The substance which have ability to flow is can fluid. It is also known as fluid. So એવી કોઈ વસ્તુ જે વહી શકે. ફ્લો એટલે શું? ફ્લો એટલે વહેવું એમ. કોઈ બી ડિરેક્શનમાં કોઈ બી સ્પીડે વહી શકે એને આપણે કહીએ ફ્લુઇડ. હવે જોઈએ કે ફ્લુઇડમાં કયા ત્રણમાંથી બે સ્ટેટ આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ સોલિડ. પહેલું છે સોલિડ. સોલિડ કેન મૂવ બટ શેપ ડઝ નોટ ચેન્જ. સોલિડ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, એની ફ્લોએબિલિટી ખરી, પણ એનો શેપ ચેન્જ નહીં થાય. કેમ? હવે સોલિડ આપણે ફ્લુઇડ કેમ ગણીએ? ફોર એક્ઝામ્પલ આપણે અમુક ઇન્હેલર્સ છે એવા બધામાં જોઈ લઈએ તો પાવડરના સ્પ્રેઝ આવે છે. આપણે ફાર્માસ્યુટિક્સના ફર્સ્ટ સેમમાં જોયેલું કે એવા પાવડર્સના અમુક સ્પ્રે આવે છે ઇન્હેલન્ટ્સમાં. તો એ કેવું એકદમ આમ ધુમાડા જેવું દેખાય. એક ટાઈપનું સોલિડ પાર્ટિક્યુલેટ્સ હોય છે જે ફ્લો કરી શકે છે. એટલે સોલિડ કેન ઓલ્સો ફ્લો, કેન મૂવ, shape doesn't change. Solids can move but એનો જે શેપ હશે એ ચેન્જ નહીં થાય. ઓકે, નાવ લિક્વિડ. લિક્વિડ તો આ બધાને જ ખબર છે કે લિક્વિડ કેન ફ્લો. મૂવમેન્ટ, લિક્વિડ કેન મૂવ એન્ડ શેપ કેન ઓલ્સો બી ચેન્જ. લિક્વિડને તમે ગ્લાસમાં નાખો તો એક ગ્લાસનો શેપ લઈ લેશે,
બલૂનમાં નાખશો તો બલૂનનો શેપ લઈ લેશે. સેમ વિથ ગેસ. ગેસ મૂવ કરી શકે એક જગ્યાએથી બીજી જગ્યાએ અને એનો શેપ બી ચેન્જ થઈ શકે. તો મેજરલી આપણે લિક્વિડ્સની અંદર ખાલી બે કમ્પોનન્ટ જોઈએ છે, ધેટ ઇઝ લિક્વિડ એન્ડ સોલિડ. ઓકે, સો લિક્વિડ એન્ડ ગેસીસ આર ફ્લુઇડ. પાવડરને બી આપણે સોલિડ્સમાં પાવડરને બી આપણે ફ્લુઇડ રીતે જોઈ શકીએ, પણ એ બહુ ઓછા ટાઈમમાં યુઝ થાય છે. એટલે સૌથી વધારે આપણે જોઈશું લિક્વિડ એન્ડ ગેસીસ. નાઉ ફ્લુઇડ પ્રેશર. ફ્લુઇડનું પ્રેશર, ફ્લુઇડને આપણે પાછળથી જેટલું દબાણ આપીએ છીએ એને આપણે ફ્લુઇડનું પ્રેશર કહીશું. ફ્લુઇડ પ્રેશર, પ્રેશર અપ્લાઈડ બાય ધી ફ્લુઇડ. ફ્લુઇડથી જે પ્રેશર અપ્લાય થાય છે, ફોર એક્ઝામ્પલ આ તમારી એક પાઇપ છે અહીંયા આગળ, ધીસ ઇઝ ધી પાઇપ. અહીંયા આગળથી ફ્લુઇડ ફ્લો થાય છે અને ગ્રેવિટી તો આપણને ખબર છે હંમેશા ડાઉનવર્ડ રીતે ફ્લો થાય ગ્રેવિટી. તો ફ્લુઇડ ગ્રેવિટીના ઇમ્પેક્ટમાં આવીને નીચેની સાઈડે, એટલે જ મીન્સ આ જે વોલ છે એના ઉપર પ્રેશર અપ્લાય કરશે. ક્યાં આગળ પ્રેશર અપ્લાય કરશે? ઓન ધીસ વોલ fluid will apply its pressure due to the effect of gravity, જેને આપણે ફ્લુઇડ પ્રેશર કહીએ છીએ, which is also known as hydrostatic pressure. હાઇડ્રોલિક્સનું નામ સાંભળ્યું છે? હાઇડ્રોલિક્સ બ્રિજ આપણે સાયન્સના મોડલિંગમાં બનાવેલું છે અને એ હાઇડ્રોલિક્સથી યુઝ થાય, જેની અંદર વોટરના પ્રેશરના લીધે એ ઇમ્પેક્ટ કરે છે. ઓલ્સો નોન એઝ હાઇડ્રોસ્ટેટિક પ્રેશર. પ્રેશર એટલે શું? પ્રેશર ઇઝ ડિફાઇન્ડ એઝ ધી ફિઝિકલ ફોર્સ જે આપણે આપણા હેન્ડથી અપ્લાય કરીએ છીએ. એટલે આપણે પ્રેશર ઇઝ સ્ટેટ એઝ અ ફિઝિકલ ફોર્સ એક્ઝર્ટેડ ઓન એન ઓબ્જેક્ટ. એને જાતે તો લાગતું નથી, કોઈ વસ્તુના લીધે એના ઉપર દબાણ આવે ત્યારે એનું પ્રેશર લાગે. ધી ફોર્સ અપ્લાઇડ, ધીસ સાઇડ ઇઝ નોન એઝ પરપેન્ડિક્યુલર. ધી ફોર્સ અપ્લાઇડ perpendicular to the surface of the object per unit area. હવે એને સમજવા માટે આ ફિગર જોઈ લઈએ. પહેલા ફિગર જોઈશું એટલે ઓટોમેટિકલી એને વેરી ઇઝીલી આપણને ખબર પડી જશે કે કહેવા શું માંગે છે. ઓકે, તો હા, સમજી લો કે આ તમારું એક બીકર છે. અહીંયા આગળ તમે ફ્લુઇડ ભરેલું છે, કોઈ બી ફ્લુઇડ. અત્યારે આપણે કોમનલી લઈએ કે વોટર ભરેલું છે એની અંદર બીકરમાં. હવે આ એર છે. હવે બીકરને આપણે ખુલ્લું રાખ્યું છે તો એરના જે પાર્ટિકલ્સ હશે એ બી એના ઉપર પ્રેશર અપ્લાય કરશે. સો આ રેડ કલરના જે ડોટ્સ અને લાઇન્સ છે એ આપણે એર બી એક ટાઈપનું ફ્લુઇડ જ થયો ને, કારણ કે એ ગેસ ફોર્મમાં છે. તો એરના લીધે પ્રેશર અપ્લાય થાય છે તેના ઉપર? ફ્લુઇડ ઉપર. This is the pressure applied by air on the fluid. ફ્લુઇડનું માસ જેટલું હશે એટલું જ એનું પ્રેશર લાગશે. તો ફ્લુઇડના માસ અને ગ્રેવિટેશનલ ફોર્સ પ્રમાણે એનું પ્રેશર લાગશે. અને બીકર જેટલો એરિયા કવર કરે છે, એરિયા કવર્ડ બાય ધી બીકર ઇઝ નોન એઝ ધી એરિયા. થયું? ફોર્સ અપ્લાઇડ, ફોર્સ ક્યાંથી અપ્લાઇડ થયો? એરનો ફોર્સ અપ્લાઇડ થયો પરપેન્ડિક્યુલર ટુ એરિયા. ફોર્સ આમ અપ્લાય થાય છે ને એરિયા આટલો જ છે. થયું પરપેન્ડિક્યુલર? તેવી રીતે તો આપણું પ્રેશરની ફોર્મ્યુલા શું છે? પ્રેશર ઇક્વલ્સ ટુ ફોર્સ અપોન એરિયા, ફોર્સ એક્ઝર્ટેડ ઓન ધી ઓબ્જેક્ટ પર યુનિટ એરિયા. ફોર્સનું ફોર્મ્યુલા માસ ઇન્ટુ એક્સેલરેશન. અહીંયા આગળ એક્સેલરેશન શું છે આપણું? ગ્રેવિટેશનલ ફોર્સ. ને એરિયા કવર્ડ બાય ધી ઓબ્જેક્ટ. સો ટુ ફાઇન્ડ માસ વી હેવ ટુ ફાઇન્ડ વોલ્યુમ ઓફ ધી સિલિન્ડર. નાઉ વોલ્યુમ ઓફ ધી સિલિન્ડર કેટલું? એરિયા મલ્ટીપ્લાય બાય હાઇટ. હવે સિલિન્ડર છે ને એનું વોલ્યુમ ફાઇન્ડ કરવાનું જ. પાઈ આર સ્ક્વેર છે એની ફોર્મ્યુલા. વેર બેઝ એરિયા ઓફ સિલિન્ડર ઇઝ પાઈ આર સ્ક્વેર. પાઈ
r સ્ક્વેર. ટુ ફાઇન્ડ માસ ડેન્સિટીની ફોર્મ્યુલા આપણે વોટરનું ડેન્સિટી કેટલું છે 1 માસ. ફોર એક્ઝામ્પલ તમે 150 ml લીધું છે, સોરી માસ જ ફાઇન્ડ કરવાનો છે ને, તો ફોર એક્ઝામ્પલ આપણે 150 ml નું બીકર લીધું છે, એની અંદર એનો માસ ફાઇન્ડ કરવાનો છે કે આપણે કેટલા ml લીધું છે વોટર. તો ઓબ્વિયસલી આપણે ડેન્સિટીની ફોર્મ્યુલા લગાડીને માસ ફાઇન્ડ કરી શકીશું. એવી રીતે પ્રેશર ઓફ ફ્લુઇડ કેવી રીતે ફાઇન્ડ કરશે? ફોર્સ અપોન એરિયા. ફોર્સ ઇક્વલ્સ ટુ અમે mg કેના માટે લખ્યું છે? ફોર્સ અપોન એરિયા. ફોર્સની ફોર્મ્યુલા શું છે? માસ ઇન્ટુ એક્સેલરેશન. સો માસ આપણું આ રહ્યું અને એક્સેલરેશનમાં શું લીધું આપણે? ગ્રેવિટી. ગ્રેવિટી કેમ? ગ્રેવિટેશનલ ફોર્સ એના ગ્રેવિટેશનલ ફોર્સના લીધે પણ પ્રેશર આવે છે, એટલે ફોર્સ એન્ડ ફોર્સનો ફોર્મ્યુલા માસ એન્ડ એક્સેલરેશન અપોન એરિયા. જી એક્સેલરેશન exerted by the gravitational force, જેની વેલ્યુ આપણને ખબર છે 9.8 મીટર પર સેકન્ડ સ્ક્વેર. મીટર પર સેકન્ડ સ્ક્વેર. હવે પ્રેશરની ફોર્મ્યુલા ફોર્સ માસનું આપણે જોયું ઉપર કે માસને આપણે ડેન્સિટીમાંથી ફાઇન્ડ કર્યું તો આ મળ્યું રો ઇન્ટુ વી. રો શું છે આપણું? ડેન્સિટી, ને વી છે વોલ્યુમ. તો પ્રેશરની અંદર ફોર્સની બદલે આપણે mg લખ્યું, હવે m ની બદલે આપણે લખ્યું છે રો ને વી. વી નું કઈ ગયું? વી માં આપણે ઉપર ફાઇન્ડ કર્યું ને વોલ્યુમ, પાઈ આર સ્ક્વેર એચ, જે આપણું વોલ્યુમ છે. તો વોલ્યુમ આપણે એરિયા મલ્ટીપ્લાય બાય હાઇટ બી કહી શકીએ. સો એરિયા, હાઇટ એન્ડ ગ્રેવિટેશનલ ફોર્સ. માસ એટલે શું? રો એન્ડ વી. વી ઇક્વલ્સ ટુ એરિયા એન્ડ હાઇટ મલ્ટીપ્લાય બાય જી. હવે એ કટ રહ્યું શું? રો એચ જી વિચ ઇઝ ધી પ્રેશર એક્ઝર્ટેડ બાય ધી ફ્લુઇડ, જેને આપણે હાઇડ્રોસ્ટેટિક પ્રેશર પણ કહીએ છીએ. એન્ડ ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ ગોજ પ્રેશર. GAUGE ગોજ pressure, which is pressure exerted by the fluid. Atmospheric pressure exerted by the fluid. હવે એર બી એક ટાઈપની ફ્લુઇડ જ છે ને, તો પ્રેશર exerted by the fluid which is denoted by the ATM, that is atmospheric pressure. હવે તમારે ટોટલ પ્રેશર માપવું હોય તો કેવી રીતે માપશો? પ્રેશર exerted by the atmosphere, that is PATM, and pressure you have applied already on the fluid. જે તમે પહેલેથી પ્રેશર અપ્લાય કરેલું છે એ, અને એટમોસ્ફિયર જેનું એરનું પ્રેશર અપ્લાય કરે છે એ, બેઉને ભેગું કરશો તો તમને ટોટલ પ્રેશર મળી જશે. ઓકે. નાઉ હવે કોઈ પણ ફ્લુઇડનું આપણે પ્રેશર મેજર કરવું હોય તો એના માટે એક પર્ટિક્યુલર ડિવાઇસ આપણે યુઝ કરીએ છીએ, જેનું નામ છે મેનોમીટર્સ. ઇટ ઇઝ અ ડિવાઇસ વિચ ઇઝ યુઝ ટુ મેજર પ્રેશર ડિફરન્સ. ખાલી પ્રેશર નહીં, એક ફ્લુઇડ અને બીજા ફ્લુઇડનું જે પ્રેશર આવે છે એનું ડિફરન્સ કેટલું છે, કેટલા અમાઉન્ટનું પ્રેશર ડિફરન્સ છે એ બી એ મેજર કરી શકે છે. There are particularly 3 types of manometers. First is simple manometer, which is also known as simple U-tube manometer. Another is differential manometer, and third one is inclined manometer, which will be studied in detail further lecture. So સિમ્પલ મેનોમીટર. આપણે પહેલા સિમ્પલ મેનોમીટર જોઈએ. કેના માટે યુઝ થાય છે? હાઈ પ્રેશર ડિફરન્સ મેજર કરવાનો હોય, ખબર છે કે આનું પ્રેશર ડિફરન્સ વધારે જવાનું, પણ આપણને વેલ્યુ જોઈએ છે, તો હાઈ પ્રેશર ડિફરન્સ ફાઇન્ડ કરવાનો હોય ત્યારે આપણે સિમ્પલ મેનોમીટર યુઝ કરીએ છીએ. ઇમ્પોર્ટન્ટ વસ્તુ, વી હેવ ટુ રાઇટ ધીસ. શેના માટે એનો યુઝ થાય છે એટલે આ લખવાનું આન્સરમાં. ઇઝી છે ને ઇમ્પોર્ટન્ટ બી છે. 3 માર્ક્સમાં પૂછાઈ શકે છે ઇન્ટરનલમાં. એન્ડ અગર 5 માર્ક્સમાં પૂછાય જીટીયુમાં કે રાઇટ અ નોટ ઓન ટાઈપ્સ ઓફ મેનોમીટર, એમાં તમે સિમ્પલ મેનોમીટર, ડિફરન્શિયલ મેનોમીટર બેઉમાં ડિસ્ક્રિપ્શન, ફોર્મ્યુલા અને જે ફિગર છે એ. These are those manometer which measures the pressure at
any point in a tube. હવે તમે ફોર આ એક યુ ટ્યુબ મેનોમીટર છે, તમે જોવો છો કે એની શેપ યુ શેપનું છે. That is why we are saying that it is a U-shaped manometer. હવે તમારે કોઈ બી જગ્યાએ અગર આપણે અહીં આગળ અહીંનું જો અહીંનું ફ્લુઇડ આ પોઈન્ટનું મેજર કર્યું, આ પોઈન્ટનું બી મેજર કરી શકાય, અહીં આગળ વચ્ચેના પોઈન્ટનું બી મેજર કરી શકાય, અહીંનું બી મેજર કરી શકાય આ મેનોમીટરના યુઝથી. આ પોઈન્ટ બી લખવાનો. યુ કેન મેજર એની pressure difference at any point in a tube. Okay, these are those manometers which measure pressure at any point in a tube. यहाँ का फिगर में ट्यूब केवी छे इमेजिन करवानुं छे. आ ट्यूब नो क्रॉस सेक्शनल एरिया छे. आ तमारी ट्यूब छे, पाइप जेने आपणे कहीए छे गुजराती में पाइप, इंग्लिश में भी एने पाइप कहेवाय, पण सिंपल लैंग्वेज में आपणे एने ट्यूब कहीए छे. આવી રીતે અટેચ કરેલું હોય. This is your tube and manometer is attached here. Likewise, see, this is how manometer is attached on the tube. We have taken this particular area. Now if you want to measure the pressure at this point, then you have to attach the manometer at this particular area. अगर તમારે આ પોઈન્ટનું પ્રેશર ડિફરન્સ ચેક કરવો હોય તો અહીં આગળ અટેચ કરવાનું. આ પોઈન્ટનો પ્રેશર ડિફરન્સ ચેક કરવો હોય તો અહીં આગળ અટેચ કરવાનું. આવી રીતે આ તમારો પાઇપ છે, આખી ફ્લુઇડ ફ્લો થાય છે, જેને આપણે અત્યારના આમાં રિઝર્વાયર કહીએ છીએ કે જ્યાં આગળથી ફ્લુઇડનું પ્રેશર ડિફરન્સ ચેક કરીશું. ધીસ ઇઝ હોલ અ પાઇપ. વી હેવ અટેચ ધી મેનોમીટર ઓન ધી પાઇપ એટ ધી ક્રોસ સેક્શનલ એરિયા. ક્રોસ સેક્શનલ એરિયા ઉપરથી અહીં આગળ આપણે મેનોમીટર અટેચ કરેલું છે. થઈ ગયું કન્સ્ટ્રક્શન ઇઝી ફીઝી. Now it consists of a glass tube having one of its end connected to a point where pressure is to be measured. એવા પોઈન્ટ ઉપર મૂકવાનું કે જ્યાં આગળ તમારે પ્રેશર ચેક કરવું છે એ. ઓકે, સો other end remains open in the atmosphere. અહીંયા આગળ જોવો છો એક એન્ડ છે એ એટમોસ્ફિયર થી ઓપન છે. So this is the construction and it is known as simple U-tube manometer. આ રિઝર્વાયરમાં તમારે આ પોઈન્ટનું પ્રેશર ડિફરન્સ ચેક કરવું છે તો we have to denote it with PA, that is pressure at point A. You have to check the pressure at this point, then you have to point it dot 1, point 1, dot 2, point 2. આ જે અંદર લિક્વિડ તમે જોઈ શકો છો, ડાર્ક કલરમાં મેં ફિલ કરેલું છે અંદર ડ્રોઈંગમાં. સો એ હેવી લિક્વિડ લઈ શકાય, કાં તો આપણા માટે હેવી લિક્વિડ શું છે મર્ક્યુરી, એ બી આપણે યુઝ કરી શકો છો. બટ વી હેવ ટુ યુઝ મર્ક્યુરી વેરી કેરફુલી બીકોઝ ઇટ ઇઝ વેરી ટોક્સિક ઇન નેચર. ડેન્સિટી રો કેની મર્ક્યુરીની ડેન્સિટી પ્રેશર અપ્લાઇડ P1 ઇક્વલ્સ ટુ P2. અહીં આગળ જેટલું પ્રેશર હશે એટલું જ પ્રેશર અહીં આગળ હશે. ફોર એક્ઝામ્પલ અહીં આગળ તમે વોટર લીધી કે એર લીધી તો વોટર કે એર જે પ્રેશર અહીં આગળ અપ્લાય કરશે એટમોસ્ફિયર બી અહીં આગળથી પ્રેશર અપ્લાય થશે. એટલે જે આ મૂવમેન્ટ થશે મર્ક્યુરીની એનાથી આપણે ચેક કરી શકીએ કે પ્રેશર ડિફરન્સ શું છે. PA pressure at point A equals to P ATM. કેમ ATM એટમોસ્ફિયર બી એનું પ્રેશર અપ્લાય કરશે એ, અને રો GH પ્રેશર અપ્લાઇડ બાય ધી ફ્લુઇડ which is also known as gauge pressure, જે આપણે આગળ ઉપર જોયું. ક્યાં છે gauge pressure? હા, this is pressure applied by the fluid, that is rho GH. ટોટલ પ્રેશર જોયું P ATM plus rho GH, pressure applied by the fluid. Rho એટલે શું? density of mercury, G gravitational acceleration, and H that is this particular height. pressure difference measure કરવા માટે જે મર્ક્યુરી ઊંચું થયું છે તેની height. Now differential manometer. differential manometer શેના માટે યુઝ થાય છે? to measure low pressure difference. simple manometer શેના માટે યુઝ થતું હતું? to measure high pressure difference. This is used to measure low pressure difference and simple manometer is used to measure high pressure difference. Take your different. Now
These are those manometer which is used to measure the pressure difference between any two fluid. પહેલામાં આપણે એક જ ફ્લુઇડ લીધું હતું ને બીજું એટમોસ્ફિયર હતું. આગળ કોઈ બી બે ફ્લુઇડનું તમે જોઈ શકો છો. વેરી રેરલી ઓર ઓકેશનલી યુઝ. કેમ? કારણ કે દર વખતે યુઝ કરવું એને ઇઝી નથી. સુટેબલ ફોર મેઝરમેન્ટ ઓફ સ્મોલ પ્રેશર ડિફરન્સ. एकदम लो प्रेशर वेरी सेंसिटिव છે સેન્સિટિવ ડિવાઇસ છે તો એકદમ લો પ્રેશર ડિફરન્સ છે ને તો બી ઝડપથી પકડી જશે કે હા આગળ પ્રેશર ડિફરન્સ આવે છે. This is also a very important point that is it is a sensitive device. सेंसिटिव डिवाइस છે પ્રેશર સેન્સિટિવ હશે તો જ એ વેરી એકદમ સ્મોલ અમાઉન્ટ ઓફ પ્રેશર બી ડિટેક્ટ કરી લેશે. also known as two fluid U tube manometer. કેમ બે ફ્લુઇડ યુઝ થાય છે અંદર એટલે two fluid U tube manometer. It contains two immiscible liquid. What do you mean by immiscible? Any liquid which cannot mix with each other. Cannot mix with each other. Mix થશે નહીં એકબીજા જોડે મિક્સ જ નહીં થાય એને આપણે કહીએ immiscible liquid. A and B having nearly same density. Okay. Nearly same density. Equal the density હોવી એ possible નથી completely. Possible બી હશે તો બી એવું તો હશે જ નહીં કે equal હશે એટલે આપણે લખીશું nearly same density. YouTube differential manometer are જો આપણે classification જોઈએ તો differential manometer is divided into two types. Differential manometer are of two types, that is YouTube differential manometer and inverted YouTube differential manometer. Now YouTube differential manometer is further divided on the basis of the where the source of pressure or this reservoir is attached. Okay. એના ઉપર બેઝ છે કે જે પાઇપ છે પાઇપની લોકેશન સેમ લેવલ પર છે કે ડિફરન્ટ લેવલ પર છે. સી તો પહેલા આપણે જોઈશું YouTube differential manometer at the same level છે સેમ લેવલ પર છે બેઉ આપણા રિઝર્વોયર or source of pressure. This is pipe A and this is pipe B. This is fluid A or you can say liquid A and this is fluid B or liquid B. As usual this is a heavy liquid. We have taken here Hg, that is mercury. Here the pressure exerted by the fluid A is known as PA. Pressure exerted by this fluid A is known as PA and pressure exerted by the fluid B is known as PB, which will be likewise. Fluid A અહીંયા આગળથી pressure exert કરશે mercury પર, fluid B અહીંયા આગળથી pressure exert કરશે mercury પર. હવે fluid A નું pressure વધારે હશે તો mercury raise થશે જે રીતે આપણે ફિગરમાં જોયું અને fluid B નું pressure વધારે હશે તો mercury અહીંયા આગળથી raise થશે. Sorry. Here center reservoir center થી લઈને ત્યાં આગળ જે mercury અહીંયા આગળ એકદમ લો લેવલ પર છે એ હાઈટ ને આપણે ડિનોટ કરીશું h થી. જ્યાં આગળ બીજી સાઈડે જે આગળથી mercury રેસ થઈ છે ત્યાંથી લઈને કે બીજા રિઝર્વોયરના સેન્ટર લગીનનું આપણે જોઈશું તો એને આપણે ડિનોટ કરીશું h2 અને જેટલો અમાઉન્ટમાં mercury રાઈઝ થયું છે એને આપણે ડિનોટ કરીશું h1. And this is the level we have taken, that is x dash. It has two types in parallel position. See, two pipes are here, pipe 1, pipe 2 and both are in parallel position likewise. It is used for measuring the fluid pressure at a very low pressure difference. Okay. Now second is YouTube differential manometer at different level. YouTube differential manometer at different level. Okay. See here the reservoir A is upwards and reservoir B is downwards. બે અલગ અલગ લેવલ પર છે
પ્રેશર એ અહીંથી આવશે લિક્વિડનું ને લિક્વિડ બી નું પ્રેશર અહીં આગળથી પડશે. હવે તમે ગ્રેવિટીના હિસાબે જોશો તો પ્રેશર લિક્વિડ એનું વધારે હશે કારણ કે એ સૌ ઊંચું છે. જેટલું ઊંચું એટલું જલ્દી નીચે આવશે ને એટલું જલ્દી પ્રેશર એના ઉપર પડશે. ત્યાં આગળ મર્ક્યુરી રાઈઝ થશે. દરેક મેનોમીટરમાં આપણે અહીં આગળ મર્ક્યુરી જ લીધું છે કારણ કે એને યાદ રાખવું બહુ ઇઝી છે. સો ધીસ ઇઝ મર્ક્યુરી ઓનલી. કોઈ ડાઉટ હોય તો લાઈવ ચેટમાં પૂછી લેજો. It is used where two pipes are at different levels. See, pipe 1 at different level, pipe 2 at different level, and are not in parallel condition. See, આ parallel છે. parallel આપણે ક્યારે કહીએ? જ્યારે બેવ સમસામે હોય. Likewise, see, we can say these two pipes are parallel in nature or parallel in position. Parallel in position. અગર અહીંયા ડિફરન્શિયલ મેનોમીટરમાં કેટલું છે આવું તો આપણે પેરેલલ કહી ના શકીએ. ધીસ ઇઝ નોટ પેરેલલ ઇન પોઝિશન. ઓકે, સો it is used for measuring the fluid pressure between the two pipes arranged at a different level. This is also occasionally used like that at the same level. Now inverted U-tube manometer. See, પાઇપ આખી ઇન્વર્ટ કરેલી છે like n, small letter n, or inverted U shape. Hence it is known as inverted U-tube manometer. This is liquid A or liquid 1. This is liquid 2 or liquid B. Pressure exerted by the liquid 1 is known as P1. Pressure exerted by the liquid 2 is known as P2. This is fluid, or you can say air. એનું પ્રેશર કેવી રીતે એર કેમનું પ્રેશર આપશે? ATM. વેક્યુમ બી હોઈ શકે, ડિપેન્ડ ઓન ધી કન્ડિશન વિચ ટાઈપ ઓફ ફ્લુઇડ યુ હેવ ટેકન. It is a reciprocal of U-tube differential manometer at different level. Okay, different level પર હશે અને inversion છે U-tube manometer. It is used to measure accuracy of small difference if pressure is increased in liquid. જો small pressure છે, for example liquid નું pressure છે 0.5, another liquid નું pressure છે 0.7. હવે pressure B નું pressure liquid B નું જે pressure છે એ increase થાય છે 0.7 થી લઈને 0.8. વેરી સ્મોલ અમાઉન્ટમાં પ્રેશર ઇન્ક્રીઝ થયો તો એ પ્રેશરને આ પ્રેશર ડિફરન્સને ફાઇન્ડ કરવા માટે કે ડિટરમાઇન કરવા માટે કે એક્યુરેટલી ફાઇન્ડ કરવા માટે ધીસ મેનોમીટર ઇઝ યુઝડ. The space above the fluid in the manometer is filled with air. As I said, it can be air or it can be vacuum. Pressure exerted by the air is known as atmospheric pressure. In order to adjust the level of the liquid in the manometer, a tap at the top is provided that admit or expel the air. This is the tap. If you open the tap, air will enter. If you close the tap, air will not enter, and it will help in maintenance of the pressure applied to the fluid. Pressure applied by air to the fluid. કોણ પ્રેશર અપ્લાય કરે છે? એર. કોના ઉપર પ્રેશર અપ્લાય થાય છે? ફ્લુઇડ ઉપર. The pressure at the same level in continuous body of a static fluid is equal. Static fluid એટલે શું? કોઈ જવાબ આપશે? Static fluid એટલે શું? લાઈવ ચેટમાં. What do you mean by static fluid? સ્ટેટિક ફ્લુઇડ એટલે એવું ફ્લુઇડ જે મૂવ ના કરતું હોય, એક જગ્યાએ જ ઊભું રહી ગયેલું હોય. સ્ટેગ્નન્ટ વોટર કહીએ ને.
તો સ્ટેટિક ફ્લુઇડ હશે તો પ્રેશર અપ્લાય કેમનું થશે? અગર વોટર ઇઝ નોટ ફ્લોઈંગ ઓર ફ્લુઇડ ઇઝ નોટ ફ્લોઈંગ, it will not exert any pressure on the walls or the manometer. Understand? Likewise, the pressure at the x dash level is for the left arm of the manometer. And the left arm of the manometer, this is the left arm of the manometer. The pressure exerted on the this level x dash is px equals to p1 minus rho g rho g rho g into bracket h plus a. કેમ rho g h plus a? આપણે અહીંયા આગળ ફ્લુઇડ લેફ્ટ આર્મનું જોઈએ છે તો x લઈશું અને h plus a, this is the height of the fluid. કોની હાઈટ? મર્ક્યુરીની હાઈટ છે એટલે h plus a ને g એટલે ગ્રેવિટેશનલ એક્સેલરેશન એટલે એ બી લઈ લઈશું rho g h એટલે h plus a એટલે total height of the mercury. Denote it the equation number 1 where px is the pressure at the left limbs x level ઉપર જે ફ્લુઇડ નું પ્રેશર છે અને આપણે px ડિનોટ કર્યું છે. p1 શું છે? પ્રેશર ઇન ધી લેફ્ટ લિમ્બ ફ્લુઇડ. હવે લેફ્ટ લિમ્બમાં જે ફ્લુઇડ છે એ કેટલું પ્રેશર એક્ઝર્ટ કરે છે એ. રો શું છે? ડેન્સિટી ઓફ ધી એર. આપણે આમાં મર્ક્યુરી નથી લીધું, આમાં આપણે એર લીધું છે તો એરની ડેન્સિટી આપણે લઈશું ને g એટલે ગ્રેવિટેશનલ ફોર્સ એક્સેલરેશન ફોર રાઈટ આર્મ ઓફ ધી મેનોમીટર. લાઇકવાઇઝ આપણે લેફ્ટ આર્મ માટે શું જોયેલું? px ડેશ ઇક્વલ્સ ટુ લેફ્ટ આર્મ માટે શું જોઈતું? આપણે લેફ્ટ આર્મ માટે px ઇક્વલ્સ ટુ p1 માઇનસ rho g h પ્લસ એ જોયેલું. લાઇકવાઇઝ px માટે શું લઈશું? p2 કારણ કે આપણે રાઈટ લિમ્બ નું જોઈએ છે પ્રેશર ઇન ધી રાઈટ લિમ્બ ફ્લુઇડ એટલે એને આપણે p2 ડિનોટ કર્યું છે rho ga પ્લસ rho mg. કેમ આમાં rho ga લીધું છે? rho ga એટલે શું? આગળ હાઈટ. કેમ? કારણ કે આટલું જ એની હાઈટ છે ફ્લુઇડની એટલે આપણે લઈશું હાઈટની જગ્યાએ h ઇક્વલ્સ ટુ a. હાઈટની જગ્યાએ આપણે લીધો a. ઓકે, rho ga પ્લસ rho mg. m એટલે શું? માસ. કોનું માસ આપણે આમાં લઈશું એ આપણે આગળ જોઈએ. કોનું માસ આપણે આમાં લીધું છે? માસ. Oh, sorry, not mass. Rho mg, that is density of mercury. Rho m, that is density of mercury. Since px equals to p1, because it is a static water, static fluid, so px equals to px dash है. तो p minus rho g into bracket h plus a. p1 minus rho g h plus a equals to p2 minus rho ga plus rho m g h થયું. બેવના ઇક્વેશન આગળ સામસામે મૂકી દેવા. હવે p2 છે, પોઝિટિવ p2 છે, પોઝિટિવ p2 છે અહીં આગળ. તે પોઝિટિવ p2 ઇક્વલ્સ ટુ ની પેલી સાઈડે જશે તો સાઇન ચેન્જ થઈને નેગેટિવ થઈ જશે. લાઇકવાઇઝ નેગેટિવ rho g h plus a છે. શું? નેગેટિવ rho g h plus a, that is this whole equation will go on the right side. So any sign of this is rho ga plus થઈ જશે, negative rho gha will be positive. અહીં આગળ જો થઈ ગયું rho g h plus a plus minus rho ga plus rho mgh. ઓકે, હવે એને સોલ્વ કરો તો rho ga minus rho ga કટ. શું બચ્યું? p1 minus p2 equals to rho gh minus rho mgh. હવે એમાંથી આપણે ડેન્સિટીને gh, that is gravitational for acceleration and height ના કોમન કરીએ તો rho minus rho m into bracket માં રહી જશે. If the manometric fluid is chosen in such a way that rho m, that is density of the mercury, is less than the density of the fluid, then p1 minus p2 equals to rho gh. કેમ? કારણ કે કન્ડિશન છે આપણે એવું ફ્લુઇડ લઈએ, મેનોમેટ્રિક ફ્લુઇડ એવું લઈએ કે જેનું
ડેન્સિટી મર્ક્યુરી કરતા બી વધારે હોય તો શું થશે? rho gh થઈ જશે. ફોર ઇન્વર્ટેડ યુટ્યુબ મેનોમીટર ધી મેનોમેટ્રિક ફ્લુઇડ ઇઝ યુઝ્યુઅલી એર. દર વખત આપણે યુટ્યુબ ઇન્વર્ટેડ મેનોમીટરમાં એરને જ આપણે મેનોમેટ્રિક ફ્લુઇડ રીતે લઈએ છીએ. લાસ્ટ ટોપિક that is inclined manometer for the today's lecture. incline કેમ? કારણ કે મેનોમીટરનો જે એક આર્મ છે એ પર્ટિક્યુલર એંગલથી ઇન્ક્લાઇન કરેલો છે, ઊંચો કરેલો છે સી, ને એ એંગલને આપણે આપ્યું છે થીટા. જે ફ્લુઇડ એંગલ રેસ થયું છે એને આપણે આપી દીધું એલ, લેન્થ, ને અહીંયા આગળ એક સ્કેલ અટેચ કરેલી હોય જેનાથી તમે પ્રેશર ડિફરન્સ મેજર કરી શકો. P2 pressure applied by the air which is denoted by the ATM, that is atmospheric pressure. This is the height. ક્યાંથી હાઈટ લીધી છે આપણે? જ્યાં જેટલું ફ્લુઇડ ભર્યું છે ત્યાંથી જ હાઈટ લીધી છે આપણે. P1, see this is a pipe. We have taken this section. Here the manometer is attached. Likewise, don't go on my drawing because I am drawing in the laptop. See, likewise the manometer is attached. Fluid is this much, so we have taken the angle from this level. So this is your theta, this is your height, as you are seeing in this figure. This is liquid, this is P1, that is pressure exerted by the fluid present in the pipe. The inclined tube manometer is used to measure very low pressure of liquid or gas. બહુ લો પ્રેશર હશે લિક્વિડ ઓર ગેસનું તે એને મેજર કરી શકે છે. પ્રિન્સિપલ. સો આઈ થિંક કે આ કંઈક વધારે પડતું થઈ ગયું છે, કંટાળો આવે છે લાગે છે બધાને. તો આપણે ઇન્ક્લાઇન મેનોમીટર નેક્સ્ટ લેક્ચરમાં જોઈ લઈશું. સો ફોર ટુડેઝ લેક્ચર ઇટ વિલ બી ધીસ મચ ઓનલી. બાય.